एक्सरसाइज છે સિક્સ પેક માટેની સિટઅપ્સ। આજનો જમાનો છે સિક્સ પેકનો, તો તમારે સિક્સ પેક બનાવવા માટે કઈ એક્સરસાઇઝ કરવી જોઈએ તો કે સિટઅપ। સિટઅપ તમારે આ રીતે કરવાના છે। છો તમે બધા, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો। હું છું મિલન ડોડિયા અને તમે જોઈ રહ્યા છો ભાઈઓની ચેનલ ગુજ્જુ ફિટનેસ। તો આજે આપણે વાત કરવાના છે કે કઈ રીતે ઘરે બેઠા બોડી બનાવવી। આ વિડીયો હું એવા લોકો માટે બનાવી રહ્યો છું જે લોકો પાસે જીમમાં જવાના પૈસા નથી અથવા તો જીમમાં જવાનો સમય નથી। તો એવા લોકો ઘરે બેઠા કઈ રીતે બોડી બનાવી શકે છે આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું। તો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી મારા બીજા વિડીયો પહોંચી શકે। ગુજ્જુ ફિટનેસ ભાઈઓની ચેનલ। તો આપણે એક્સરસાઇઝ શરૂ કરશું એના પહેલા વોર્મઅપ કરવું ખૂબ જરૂરી છે। વોર્મઅપ કઈ રીતે કરવું? તમે જ્યારે પણ એક્સરસાઇઝ કરવાની શરૂઆત કરો છો એની 5 મિનિટ પહેલા 5 મિનિટ વર્કઆઉટ કરવું એટલે કે વોર્મઅપ કરવું ખૂબ જરૂરી છે। આનાથી તમારી બોડી ગરમ થશે અને વર્કઆઉટ કરવામાં સરળતા રહેશે। બાકી તમારા શરીર પર હાર્ડ અસર થઈ શકશે। એટલે વર્કઆઉટ કરવું અથવા તો વોર્મઅપ કરવું 5 મિનિટ પહેલા ખૂબ જ જરૂરી છે। તો હું પહેલા વોર્મઅપ કરી રહ્યો છું, એક્સરસાઇઝ તરફ જવાનું છે। પહેલી એક્સરસાઇઝ છે પુશઅપ્સ। તો હું તમને કહી દઉં કઈ રીતે પુશઅપ્સ કરવાના છે। હાથને બહુ પોળા નથી રાખવાના અને બહુ પાસે પણ નથી રાખવાના, મીડિયમ રાખવાના, તમારા શોલ્ડરની બરોબર, અને આ રીતે પુશઅપ્સ કરવાના છે। પુશઅપ્સ થી તમારી છાતી પહોળી થાય છે અને તમારા ટ્રાઇસેપ્સ બને છે। શરૂઆતમાં તમારે 10 પુશઅપ્સ કરવાના છે। ધીમે ધીમે તમે આગળ વધી શકો છો, 20, 30 આ રીતે। તો શરૂઆતમાં તમે એક્સરસાઇઝ કરવાની શરૂઆત કરી હોય તો તમે 10 પુશઅપ્સ કરી શકો છો। બીજી એક્સરસાઇઝ છે બાયસેપ્સ કર, એટલે કે બાયસેપ્સ બનાવવા માટે। આ એક્સરસાઇઝમાં તમારે જરૂર પડશે એક ઈંટની। તમારે એક ઈંટ લેવાની છે અને આ રીતે એક્સરસાઇઝ કરવાની છે। 1 2 3 4 આ એક્સરસાઇઝથી તમારા બાયસેપ્સ બને છે। આને કહેવામાં આવે છે બાયસેપ્સ। બાયસેપ્સ તમારા ગ્રો થશે આ એક્સરસાઇઝથી। આ એક્સરસાઇઝ તમારે 15 થી 20 ડન પીલવાના છે જેથી કરીને તમારા સારા બાયસેપ્સ બની જશે। ત્યારબાદ તમારે હેન્ડ ચેન્જ કરવાનો છે અને આ હાથે પણ આ જ રીતે 15 થી 20 એક્સરસાઇઝ કરવાની થશે। તો હવે તમારી ત્રીજી એક્સરસાઇઝ છે સ્ક્વાટ્સ। આ એક્સરસાઇઝમાં તમારે સાથળને અને પગને ઇફેક્ટ થાય એવી એક્સરસાઇઝ કરવાની છે। તમારે સ્ક્વાટ્સ આ રીતે કરવાના છે, બંને હાથ આગળ અને બંને પગ થોડા પહોળા, અને તમારે એટલું નીચે બેસવાનું છે અને ફરીથી ઉપર જવાનું છે। 1 2 1 2 1 2 1 2 આ એક્સરસાઇઝથી તમારા સાથળ મજબૂત થશે અને પગ પણ તમારા મજબૂત થશે। પગની અને સાથળની જે વધારે ચરબી છે એ પણ ઓગળી જશે આ એક્સરસાઇઝથી। આ તમે 20 થી 25 કરી શકો છો। શરૂઆતમાં તમારે 20 કરવા જોઈએ, ત્યારબાદ ધીરે ધીરે તમે આને વધારી શકો છો। બીજી એક્સરસાઇઝ છે સિક્સ પેક માટેની સિટઅપ્સ। આજનો જમાનો છે સિક્સ પેકનો, તો તમારે સિક્સ પેક બનાવવા માટે કઈ એક્સરસાઇઝ કરવી જોઈએ તો કે સિટઅપ। સિટઅપ તમારે આ રીતે કરવાના છે। કોઈ પણ નીચે કોઈ પણ લુગડું રાખી શકો છો, કાપડ રાખી શકશો। મારી પાસે અત્યારે કંઈ નથી એટલે એમને એમ કરી રહ્યો છું। આ એક્સરસાઇઝથી તમારા પેટની વધારાની ચરબી દૂર થશે અને સિક્સ પેક બનશે। આને તમારે 10 રિપીટેશન મારવાના છે શરૂઆતમાં, ત્યારબાદ તમે ધીમે ધીમે વધારી શકો છો। શરૂઆતમાં તમારે 10 થી 15 રિપીટેશન મારી શકો છો। આ એક્સરસાઇઝથી સિક્સ પેક બને છે, ખાસ ધ્યાન રાખવાનું છે તમારે। પાંચમી એક્સરસાઇઝ છે તમારી 8 થી। આ એક્સરસાઇઝમાં તમારે ઘણી બધી એક્સરસાઇઝ આવી જશે। દાખલા તરીકે આ એક્સરસાઇઝ છે શોલ્ડર માટેની। આ એક્સરસાઇઝથી તમારા શોલ્ડર બને છે। ત્યારબાદ તમારે હાથ ચેન્જ કરવાનો છે આ રીતે। બીજી એક્સરસાઇઝ છે તમારા શોલ્ડર માટે જ છે પણ આ રીતે પણ તમે કરી શકો છો। હાથમાં ડમ્બેલ્સ લેવાનો છે અને આ રીતે 1 2 1 2 1 2 1 2 1 2। હજી એક એક્સરસાઇઝ છે
1 2 1 2 1 2. આના પર તમારે 20 થી 30 રિપીટેશન લગાવવાના છે. આ એક્સરસાઇઝ ખૂબ સરળ છે. આનાથી તમારો બેક મસલ્સ ઇફેક્ટ થાય છે અને બને છે સારો એવું બેક. 1 2 1 2. આ રીતે તમે એક્સરસાઇઝ કરી શકો છો. તો આ હતી એક ટોપ 5 એક્સરસાઇઝ જે તમે ઘરે કરશો તો કોઈ પણ જીમમાં જવાની કોઈ જરૂર નથી. તમે ઘરે બેઠા સારી એવી બોડી બનાવી શકશો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોઈ પણ તમને ક્વેરી હોય પ્રશ્ન હોય લખજો. હું એનો જવાબ જરૂર આપીશ. મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી બાય એન્ડ ગુડ લક.